કોરોનાના વધતા જતા સંક્રમણ વચ્ચે ડીસા લાચાર બન્યું છે અને ડીસાની લાચારી ઓક્સિજનનો અભાવ છે. ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા કોરોના દર્દીઓમાંથી 6 દર્દીઓના મોત નિપજ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. ડીસાની સિવિલ હોસ્પિટલમાં ઓક્સિજનનો અભાવ છે અને દર્દીઓને પોતાના ખર્ચે અને પોતાની રીતે ઓક્સિજનની વ્યવસ્થા કરવાની ફરજ પડતી હોવાનું દર્દીના સ્વજનો જણાવી રહ્યા છે. ત્યારે આજની વાત કરવામાં આવે તો આજે ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા 6 દર્દીઓને ઓક્સિજનના અભાવે મોત થયા હોવાનું મૃતકોના પરિવારજનો જણાવી રહ્યા છે. આ ઘટના બનતા દર્દીના સ્વજનોમાં રોકકળ મચી ગઈ હતી. ડીસાની સિવિલ હોસ્પિટલમાં સન્નાટો મચી ગયો હતો. ડીસા સિવિલ હોસ્પિટલમાં ઓક્સિજનના અભાવે દર્દીઓના ટપોટપ થઈ રહેલા મોતના પગલે લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે સાંજે ડીસા સિવિલ હોસ્પિટલમાં એકસાથે 6 લોકોના ઓક્સિજનના અભાવે મોત થયા હોવાના સમાચાર સામે આવતા ડીસા સિવિલ હોસ્પિટલમાં કાયદો અને વ્યવસ્થા ન ખોરવાય તે માટે પોલીસ પણ તાત્કાલિક ઘટનાસ્થળ ઉપર પહોંચી ગઈ હતી. આ બાબતે તંત્ર દ્વારા હજુ સુધી કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી નથી, પરંતુ મૃતકોના સ્વજનોનું માનીએ તો આ તમામ મોત થવા પાછળ ઓક્સિજનની અછત હોવાનું જણાવી રહ્યા છે. શું પરિસ્થિતિ, કેટલા લોકોને આજ ના મોત થયા? આજે કમસે કમ 5-6 ભેદ થઈ ગયા. ઓક્સિજન વગર બીજું પ્રોબ્લેમ? ઓક્સિજનમાં કમી છે. સરકારને ઓક્સિજન ક્યાંક આવા બજારમાં વેચાય કે ત્યાં વેચાય છે, અહીંયા મળતું નથી. પેશન્ટ આવે છે, પંચી ધડફડી મરે, આવી રીતે મરી જાય છે. ખરો અમારું તો જે થવાનું છે સાંજે પણ જે આવે છે, આવનાર બીજાને આવું ન થાય એ હું કહેવા માંગુ. લેટા વેટ લખીને શું કે નથી આવતા?